गुड मॉर्निंग फ्रेंड्स, आपणे आगला लेक्चरमां चेन्ज द टेन्स भणता था। चेन्ज द टेन्स एमां मुख्य सात काळनी वात करता था। त्रण सादा काळ विषे आपणे चर्चा करी गया। सादो वर्तमान, सादो भूतकाळ, सादो भविष्यकाळ। सादा मैं ये पण कीधुं तुं के दरेक काळ छे जेम व्यक्तिनी ओळख एनो चेहरो छे, एम काळनी ओळख एनु क्रियापद छे। सादा वर्तमान काळमां आई वी यू दे बहुवचन नाम साथे क्रियापदनुं मूळरूप मुकातुं, ज्यारे ही सी इट एकवचन नाम साथे तो के क्रियापदने आपणे एसईएस लगाडता। सादा भूतकाळमां क्रियापदनुं भूतकाळनुं रूप मुकातुं, एमां भूतकाळ आठ रीते थाय, आठे आठ रीतेनी मैं तमने विगते चर्चा करी थी। त्रीजो सादो भविष्यकाळ, सादा भविष्यकाळमां सेल विल साथे क्रियापदनुं मूळ रूप मुकाय, एना विशेनी आपणे चर्चा करी थी। आजे आजना लेक्चरमां आपणे बे चालू काळ अने बे पूर्ण काळनी रचना भणवानी छे। पहेली वात करीए चालू वर्तमान काळ। હવે ચાલુ વર્તમાન કાળનો ઉપયોગ શું? તો કે વાક્ય બોલતી વખતે જે ક્રિયા ચાલુ છે એ દર્શાવવા માટે ચાલુ વર્તમાન કાળનો ઉપયોગ થાય, એટલે કે વર્તમાનની ચાલુ ક્રિયા દર્શાવવા માટે ચાલુ વર્તમાન કાળનો ઉપયોગ થાય। હું અત્યારે ભણાવું છું, મારી ભણાવવાની ક્રિયા ચાલુ છે એ દર્શાવવા ચાલુ વર્તમાન કાળનો ઉપયોગ થાય છે। તમે ભણો છો, શીખો છો, તમારી ક્રિયા ચાલુ છે એ દર્શાવવા માટે ચાલુ વર્તમાન કાળનો ઉપયોગ થાય। ચાલુ વર્તમાન કાળમાં એક સાથે એક કરતા અનેક ક્રિયાઓ ચાલુ હોય, જેમ કે અત્યારે હું બોલું છું, મારી બોલવાની ક્રિયા ચાલુ છે, સાંભળવાની ક્રિયા ચાલુ છે, જોવાની ક્રિયા ચાલુ છે, ભણાવવાની ક્રિયા ચાલુ છે, વિચારવાની ક્રિયા ચાલુ છે, તો એક સમયે એક કરતા અનેક ક્રિયાઓ ચાલુ હોઈ શકે। હવે ચાલુ વર્તમાન કાળની રચના ખાસ જોયો, ચાલુ કાળ માટે ક્રિયાપદનું આઈએનજી વાળું રૂપ મુકાય, આટલું ખાસ ધ્યાન રાખજો। પણ માત્ર ક્રિયાપદના આઈએનજી વાળા રૂપથી જ વર્તમાન કાળ કોઈ પણ ચાલુ કાળ બનતો નથી, એને ટુબીના સહાયકારક ક્રિયાપદની જરૂર પડે છે, એ ખાસ ધ્યાન રાખજો। મેં કીધું તું કે કાળ માટે તમારે માત્ર ને માત્ર એના ક્રિયાપદની રચના યાદ રાખવાની છે, તો ચાલુ વર્તમાન કાળમાં યાદ શું રાખવાનું? તો કે એમિઝાર સાથે ક્રિયાપદનું આઈએનજી વાળું રૂપ મુકાય, એમિઝાર સાથે ક્રિયાપદનું આઈએનજી વાળું રૂપ મુકાય। બાકી મેં કીધું તું એ પ્રમાણે કર્તા, કર્મ, અન્ય શબ્દ કાળ પ્રમાણે બધાયમાં હશે। દાખલા તરીકે They are writing their lessons now. તો અહીંયા કર્તા તરીકે ધે છે, ધેની સાથે ટુ બી નું રૂપ આર મુકાય। ક્રિયાપદ છે રાઇટ એટલે લખવું, જ્યારે આઈએનજી લાગે ત્યારે ઈ નીકળી જાય, યાદ રાખજો। કોઈ પણ ક્રિયાપદ ને છેડે ઈ આપેલો હોય, આઈએનજી લાગે એટલે ઈ નીકળી જાય। રાઇટિંગ થયું, ધેર લેસન્સ કર્મો છે, નાવ છે અન્ય શબ્દ, જે ખાસ ધ્યાન રાખજો નામ છે એ ચાલુ વર્તમાન કાળની ઓળખ છે। વાક્યને છેડે નામ આપેલું હોય એટલે વાક્ય નામ અથવા એટ ધીસ ટાઈમ એ ચાલુ વર્તમાન કાળ જ હોય। તો વાક્યની શરૂઆતમાં લુક, વોચ, સી, હિયર, લિસન, રન એવા ક્રિયાપદ આપેલા હોય। લુક, હી ઇઝ જમ્પિંગ ફ્રોમ ધ હાઈટ, જુઓ તે ઊંચાઈ ઉપરથી કૂદી રહ્યો છે। તમને વાક્યની શરૂઆતમાં આવા શબ્દ આપે, લુક, વોચ, ધ બર્ડ્સ આર ફ્લાઇંગ, પક્ષી ઉડી રહ્યા છે, સી, ધ બોય ઇઝ ક્રાઇંગ, બાળક રડી રહ્યું છે, લિસન, સાંભળો, અવર ટીચર ઇઝ ટેલિંગ યુ સમથિંગ, આપણા શિક્ષક તમને કંઈક કરી રહ્યા છે, રન, ભાગો, ધ રોબર્સ આર કમિંગ, લૂંટારા આવી રહ્યા છે। તો વાક્યની શરૂઆતમાં લુક, વોચ, સી, હિયર, લિસન, રન જેવા ક્રિયાપદ હોય તો એ વાક્ય ચાલુ વર્તમાન કાળનું હોય। ચાલુ વર્તમાન કાળમાં એમિઝાર સાથે
ક્રિયાપદનું આઈએનજી વાળું રૂપ મુકાય આટલું ખાસ ધ્યાનમાં રાખજો અને એની ઓળખ વાક્યની શરૂઆતમાં લૂપ વોચ સીયર લિસન જેવા ક્રિયાપદ હોય અથવા વાક્યના અંતે નાવ એટ ધીસ ટાઈમ એવું આપેલું હોય તો એ વાક્ય ચાલુ વર્તમાન કાળનું હોય હવે એનો બીજો ભાગ ચાલુ ભૂતકાળની વાત કરીએ તો જેમ વર્તમાનની ચાલુ ક્રિયા દર્શાવવા માટે ચાલુ વર્તમાન કાળનો ઉપયોગ થાય એમ ભૂતકાળની ચાલુ ક્રિયા દર્શાવવા માટે ચાલુ ભૂતકાળનો ઉપયોગ થાય છે ચાલુ ભૂતકાળ એની વાક્ય રચના તો કે આની જેમ જ છે ફેર માત્ર એટલો એની જાર છે કે વર્તમાનના ટુબીના રૂપ છે તો ભૂતકાળના ટુબીના રૂપ થાય વોઝવેર તો ભૂતકાળના ટુબીના રૂપ વોઝવેર સાથે ક્રિયાપદનું આઈએનજી વાળું રૂપ લાગે આ ચાલુ કાળની રચના કર્તા કર્મ અન્ય શબ્દ બધે હોય જ ભૂતકાળની ચાલુ ક્રિયા હતી ભૂતકાળમાં કોઈ નિશ્ચિત સમયે કોઈ ક્રિયા ચાલુ હતી તે દર્શાવવા માટે ચાલુ ભૂતકાળનો ઉપયોગ થાય છે દાખલા તરીકે કર્તા તરીકે આઈ લઈ તો આઈની સાથે વોઝ આવે આ ટુબીનું ભૂતકાળનું રૂપ છે વોઝ ક્રિયાપદ છે રીડ એમાં આઈએનજી લાગ્યું રીડિંગ આઈ વોઝ રીડિંગ માય ટેક્સ્ટ બુક એ કર્મ છે વેન યુ કેમ આ સમય છે જ્યારે તમે આવ્યા ત્યારે હું મારું પાઠ્ય પુસ્તક વાંચતો હતો આ ખાસ ધ્યાન રાખજો વેન પછી સમય આપેલો હોય ચાલુ વર્તમાન કાળની ઓળખ ચાલુ ભૂતકાળની ઓળખ છે વેન વાઇલ એઝ ધેન બીજું વાક્ય જેમાં કર્તા તરીકે ધે લઈએ તો ધેની સાથે વેર મુકાય એમાં પ્લે ક્રિયાપદ છે અને આઈએનજી લાગ્યું પ્લેઇંગ થયું હોકી ધે વેર પ્લેઇંગ હોકી ધેન તેઓ ત્યારે ધેન એટલે ત્યારે હોકી રમતા હતા તો ચાલુ વર્તમાનની વાક્ય રચનામાં એનિસાર સાથે ક્રિયાપદનું આઈએનજી વાળું રૂપ ચાલુ ભૂતકાળની વાક્ય રચનામાં વોઝવેર સાથે ક્રિયાપદનું આઈએનજી વાળું રૂપ મુકાય આ ખાસ ધ્યાન રાખજો ચાલુ કાળ આની ઓળખ વાક્યને અંતે નાવ અથવા એટ ધીસ ટાઈમ હોય આની ઓળખ વાક્યને અંતે નાવનું ધેન થઈ જાય ને એટ ધીસ ટાઈમ એટ ધેટ ટાઈમ થઈ જાય આ ખાસ આ બે કાળ છે તમે જે હું બોલું છું વિડીયો પોઝ કરી અથવા આ રીતના સ્ક્રીનશોટ પાડી અને આ વાક્ય લખી લેજો જો વિદ્યાર્થી મિત્રો આપણે બે ચાલુ કાળની રચના જોઈ હવે બે પૂર્ણ કાળની રચના જોઈએ પૂર્ણ વર્તમાન કાળ તો પૂર્ણ વર્તમાન કાળનો ઉપયોગ શું તો કે જે ક્રિયા પૂરી થઈ ગઈ છે માત્ર એની અસર ચાલુ છે ક્રિયા પૂરી થઈ ગઈ એની અસર ચાલુ છે એ અસર દર્શાવવા માટે ચાલુ વર્તમાન કાળનો સોરી પૂર્ણ વર્તમાન કાળનો ઉપયોગ થાય પૂર્ણ વર્તમાન કાળની વાક્ય રચના ખાસ ધ્યાન રાખજો પૂર્ણ વર્તમાન કાળમાં હેવેશ સાથે ક્રિયાપદનું ભૂતકૃદંત મુકાય તો તમારે આટલું યાદ રાખવાનું છે ભૂતકૃદંતને બીજી ભાષામાં વિથ્રી પણ કહે પૂર્ણ વર્તમાન કાળનો ઉપયોગ શું ક્રિયા પૂરી થઈ ગઈ અસર ચાલુ છે દાખલા તરીકે આપણે લખ્યું કે કર્તા તરીકે આઈ તો આઈની સાથે હેવ મુકાય આ ક્રિયા વિશેષણ છે ઓલરેડી એટલે ક્યારનું સી એટલે જોવું એનું ભૂતકૃદંત છે વિથ વી સીન કર્મ લખ્યું ધીસ મૂવી તો આઈ હેવ ઓલરેડી સીન ધીસ મૂવી આ પિક્ચર મેં ક્યારનું જોઈ લીધું છે પિક્ચર ભૂતકાળમાં જોયું જોવાની ક્રિયા પૂરી થઈ ગઈ પણ અસર ચાલુ હોય આપણે કોઈ પિક્ચર જોયું હોય પિક્ચર ભૂતકાળમાં જોયું છે પરંતુ એની અસર ચાલુ થઈ જાય આપણે કોઈ પિક્ચરનું નામ બોલીએ દાખલા તરીકે હું એમ કહું કે થ્રી ઇડિયટ્સ તો થ્રી ઇડિયટ્સ પિક્ચર આપણે ભૂતકાળમાં જોયું છે પણ થ્રી ઇડિયટ્સનું નામ લેતા જ આપણા મનમાં તરત જ અસર એની ચાલુ થઈ જાય એમાં જે કલાકાર હતા એ કલાકારના
કેવા દ્રશ્યો હતા તો જે ક્રિયા પૂરી થઈ ગઈ ક્રિયાની અસર ચાલુ છે તે દર્શાવવા માટે પૂર્ણ વર્તમાન કાળનો ઉપયોગ થાય પૂર્ણ વર્તમાન કાળમાં હેવ હેઝ સાથે ક્રિયાપદનું ભૂતકૃદંત એટલે કે વી 3 મુકાય છે તમારે ક્રિયાપદ એનો અર્થ એ ક્રિયાપદના ત્રણેય રૂપ આ ખાસ તૈયાર કરવાના છે તમારી બુકમાં આપેલા છે જોઈ લેજો હવે બીજું વાક્ય જોઈ અહીંયા કર્તા તરીકે જે હી હીની સાથે હેસ મુકાય આપણો નિયમ ખાલી એક જ યાદ રાખવાનો તમારે આઈ વી યુ ધે બહુવચન નામ એની સાથે મૂળ રૂપ એટલે કે હેવ મુકાય હી સી ઇટ એકવચન નામ એની સાથે ટૂંકમાં યાદ રાખવાનું બધે એસ વાળું ક્રિયાપદ મુકાય એટલે હી સાથે હેસ આવી હી હેઝ કમ્પ્લીટેડ હિઝ સ્ટડી તેણે તેનો અભ્યાસ પૂર્ણ કરી લીધો છે જ્યારે વાક્યને અંતે ત ય ધ એ ભેગા થાય છેલ્લે છ શબ્દ આવે એટલે પૂર્ણ વર્તમાન કાળ જ હોય આઈ હેવ ઓલરેડી સીન ધીસ મૂવી મેં આ પિક્ચર જોઈ લીધું છે તેણે તેનો અભ્યાસ પૂરો કરી લીધો છે અભ્યાસ પૂરો થઈ ગયો પણ અસર હજી ચાલુ એ ખાસ ધ્યાન રાખજો જે ક્રિયા ભૂતકાળમાં પૂરી થઈ ગઈ એની અસર દર્શાવવા માટે પૂર્ણ વર્તમાન કાળનો ઉપયોગ થાય પૂર્ણ વર્તમાન કાળમાં હેવેસ સાથે ભૂતકૃદંત મુકાય ખાસ ધ્યાનમાં રાખજો અને પૂર્ણ વર્તમાન કાળની ઓળખ છે સિન્સ ફોર રિસેન્ટલી ઓલરેડી એવર નેવર આ બધાય શબ્દો યાદ રાખજો જેટલા બોલ્યા છે એ પૂર્ણ વર્તમાન કાળમાં આવે પૂર્ણ વર્તમાન કાળની ઓળખ છે નકાર બનાવવું હોય તો હેવેસ પછી નોટ મૂકી દેવાનું પ્રશ્નાર્થ બનાવવું હોય તો હેવેસ આગળ આવી જાય હવે પૂર્ણ ભૂતકાળની ચર્ચા કરીએ તો પૂર્ણ ભૂતકાળનો ઉપયોગ શું તો કે પૂર્ણ ભૂતકાળ એટલે ભૂતકાળનો ભૂતકાળ ભૂતકાળમાં બનેલી બે ક્રિયાઓમાં પ્રથમ ક્રિયા દર્શાવવા માટે પૂર્ણ ભૂતકાળ મુકાય પછીની ક્રિયા દર્શાવવા માટે સાદા ભૂતકાળનો ઉપયોગ થાય છે દાખલા તરીકે આપણે વાક્ય રચના લખીએ છીએ આ જ વસ્તુ પણ ફેર માત્ર એટલો અહીંયા હેવેઝ આવતું એમ જગ્યાએ હેડ આવશે ભૂતકુદંત એમને કર્મ એમને વન્ય શબ્દ એમને તો કરતા તરીકે જોઈએ અહીંયા છે ધ પેશન્ટ પછી હેડ મૂક્યો ભૂતકુદંત છે ડાઈ એટલે ગુજરી જવું મરી જવું એનું ભૂતકુદંત છે હેડ ડાઈ બિફોર આ સમય આવ્યો બિફોર ધ ડોક્ટર કેમ હવે જ્યારે આફ્ટર બિફોર વાળા વાક્ય આપ્યા હોય ત્યારે એમાં પાછલા વાક્યનું ભાષાંતર પેલા કરવું પેલા આપેલા વાક્યનું ભાષાંતર પછી કરવું તો અર્થપૂર્ણ વાક્ય બનશે ને તો અર્થના અનર્થ થઈ જાય ધ ડોક્ટર કેમ ડોક્ટર આવ્યા બિફોર એટલે પહેલા ડોક્ટર આવ્યા પહેલા દર્દી મરી ગયો હતો ખાસ ધ્યાન રાખજો ભૂતકાળમાં પૂર્ણ ભૂતકાળ એટલે ભૂતકાળનો ભૂતકાળમાં પ્રથમ બનેલી ક્રિયા પૂર્ણ ભૂતકાળમાં દર્શાવાય એટલે અહીંયા દર્દી પહેલા ગુજરી ગયો એ પહેલી ક્રિયા બની પછી ડોક્ટર આવ્યા આ બીજી ક્રિયા છે પણ આપણે અહીંયા બિફોરનો ઉપયોગ કર્યો છે એટલે આ વાક્યનું ભાષાંતર પહેલા લેવું પડે ડોક્ટર આવ્યા પહેલા અને બિફોરનો મતલબ જ થાય પહેલા દર્દી મરી ગયો તો તમારે ટૂંકમાં યાદ રાખવાનું બિફોર બિફોર એટલે પહેલા તો પહેલા પૂર્ણ ભૂતકાળ આવે આફ્ટર એટલે પછી તો પછી પૂર્ણ ભૂતકાળ આવે આ નિયમ ઉપર ચાલશો તો બધું સમજાઈ જશે બીજું વાક્ય લઈએ એમાં હી વેન્ટ ટુ પ્લે કે રમવા ગયો ત્યારે આફ્ટર હી હેડ ફિનિશ હિઝ હોમવર્ક તેણે તેનું હોમવર્ક પૂરું કરી લીધા પછી તો આ વાક્યમાં નિયમ એ જ પાછલા વાક્યનું ભાષાંતર પહેલા લેવાનું તેણે તેનું હોમવર્ક પૂરું કરી લીધા પછી તે રમવા ગયો જો આમ કરશો તે રમવા ગયો પહેલા પછી હોમવર્ક પૂરું કરી લીધું
કોઈ અર્થ ના અર્થ થઈ જાય આફ્ટર બિફોર એમાં યાદ રાખજો પાછલા વાક્યનું ભાષાંતર પહેલા આવે પહેલાના વાક્યનું ભાષાંતર પછી આવે તો અર્થપૂર્ણ વાક્ય બનશે અને આફ્ટર બિફોર એ પૂર્ણ ભૂતકાળની ઓળખ છે આફ્ટર બિફોર પૂર્ણ ભૂતકાળની ઓળખ છે આ ઉપરાંત વેન પણ આવે જ્યારે વાક્યમાં હેડ સાથે ભૂતકૃદંત હોય ત્યારે પૂર્ણ ભૂતકાળ તો આ સાતે સાત કાળની આપણે ચર્ચા કરી એ સાતે સાત કાળ તમારે વિગતવાર વ્યવસ્થિત તમારા મગજમાં ઉતારવાના છે તમારે ચેન ધ ટેન્સમાં મુખ્ય સાત કાળ હશે અને આ સિવાય કદાચ કંઈ નવું આવ્યું તો ત્યારે પણ આપણે ઓન ધ સ્પોટ એની ચર્ચા કરશું ફરીવાર કહું છું સાતે સાત કાળની જે રચના છે વાક્ય રચના એ ખાસ ધ્યાનમાં રાખજો જો એ સાતે સાત કાળની વાક્ય રચના યાદ હશે તો કાળ રૂપાંતર સરળતાથી આવડી જશે અને કાળ રૂપાંતર પૂરતું નહીં કાળ છે દરેક ટોપિક માટે જરૂરી છે કાળ આવડશે તો ઇંગ્લિશ આવડશે એટલે અને કાળમાંય તમારે યાદ શું રાખવાનું છે માત્ર ક્રિયાપદના રૂપ યાદ રાખો એટલે કાળ સરળતાથી યાદ રહી જશે ક્રિયાપદના રૂપ યાદ રાખો એની ઓળખ યાદ રાખો બરોબર છે દરેક વિદ્યાર્થી સાતે સાત કાળનું વારંવાર રિવિઝન કરતા રહેજો આમાં આપણે આના પછીના લેક્ચરમાં જે કાળ રૂપાંતર છે એના પેરેગ્રાફની પ્રેક્ટિસ કરશું ત્યાં સુધી દરેક વિદ્યાર્થીએ સાતે સાત કાળ તૈયાર કરવાના છે તમારી ફેરબુકમાં ઉતારી લેજો તમામ વિદ્યાર્થી મિત્રોને શુભેચ્છા